હાય એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ. પાલકની આ એકદમ ટેસ્ટી રેસીપી બનાવવા માટે સૌપ્રથમ એક પેનની અંદર આ રીતે એક મોટી ચમચી ભરી અને તેલ લેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી તેની અંદર એક નાની ચમચી ભરી અને રાઈ એડ કરવાની છે. રાઈ ફૂટી જાય પછી આપણે તેની અંદર એક નાની ચમચી ભરી અને આ રીતે જીરું એડ કરી લેવાનું છે. હવે તેની અંદર અડધી નાની ચમચી ભરી અને અજમો એડ કરવાનો છે, જેના લીધે આ રેસીપીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અડધી નાની ચમચી ભરી અને આ રીતે હિંગ એડ કરવાની છે. હવે આપણે તેની અંદર આ રીતે 4 મોટી ચમચી એટલે કે 1/4 કપ ભરી અને ઝીણું ઝીણું ચોપ કરેલું લસણ એડ કરવાનું છે. જો તમારે ચોપ કરેલું લસણ એડ ના કરવું હોય તો તમે તેની જગ્યાએ તેની પેસ્ટ પણ યુઝ કરી શકો છો. અને જો તમને લીલા મરચાં પસંદ હોય તો લસણની સાથે તમે અહીંયા લીલા મરચાં પણ એડ કરી શકો છો. તો હવે આપણે લસણને સરસ રીતે સાંતળવાનું છે. લસણ જ્યાં સુધી સરસ મજાનું લાઇટ બ્રાઉન કલરનું ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું, જેથી કરી અને તેની રો ફ્લેવર છે તે જતી રહે. લસણ સરસ રીતે સંતળાઈ જાય પછી તેની અંદર આપણે આ રીતે ડ્રાય મસાલા એડ કરવાના છે. તો તેની અંદર મેં અડધી ચમચી હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ભરી અને ગરમ મસાલો એડ કર્યો છે. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા મારા ગેસની ફ્લેમ એકદમ લો છે, જેથી કરી અને મસાલા બળી ના જાય. મસાલા બળી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. મસાલા મિક્સ કર્યા પછી હવે આપણે તેની અંદર આ રીતે ચોપ કરેલી પાલક એડ કરી લેવાની છે. મેં પાલકને સરસ રીતે ધોઈ અને પછી એડ કરી છે. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને પાલકને આપણો જે બધા મસાલા છે તેની સાથે સારી રીતે મિક્સ કરી લેવાની છે. પાલકની અંદર માટી ખૂબ જ હોય છે, જેથી કરી અને તેને આપણે જ્યારે ચોપ કરી લઈએ પછી ધોઈ દેવાની, જેથી કરી અને તેમાંથી માટી નીકળી જાય. તો અહીંયા મેં પાલકને સરસ રીતે મિક્સ કરી લીધી છે અને હવે આપણે તેની અંદર કોઈ એક્સ્ટ્રા પાણી એડ કરવાનું નથી, કારણ કે પાલક જેમ જેમ ચડતી જશે તેમ તેમ તેમાંથી પાણી રિલીઝ થતું જશે. તો હવે પાણી જ્યારે રિલીઝ થઈ જાય પછી તેની ઉપર આ રીતે બેસન એડ કરવાનું છે. તો અહીંયા હું 4 મોટી ચમચી ભરી અને બેસન એડ કરી રહી છું અને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે જ આપણે બેસન એડ કરીશું. આ રીતે ઉપરની સરફેસ પર આખું શાક છે તે કમ્પ્લીટલી કવર થઈ જાય તે રીતે આપણે બેસન એડ કરી લેવાનું છે. બેસન મેં એડ કરી લીધું છે અને હવે આપણે બેસનને શાક સાથે મિક્સ કરવાનું નથી, બસ આ રીતે આપણે તેનું લીડ કવર કરી લઈશું અને 7 થી 10 મિનિટ સુધી લો હીટ પર આપણે તેને કૂક કરવાનું છે. તો 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે જે બેસન છે તે કમ્પ્લીટલી કૂક થઈ ગયું છે. હવે આપણે તેને મિક્સ કરીશું. આ રીતે કરવાથી શાક બિલકુલ ચીકણું બનતું નથી અને જે બેસન છે તે અંદર એકદમ દાણાદાર રહે છે અને આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ડાયટ કરતા હોવ તો આ શાકને રોટલી વગર પણ ખાઈ શકો છો. તો મેં અહીંયા મિક્સ કરી લીધું છે. ફરીથી આપણે બીજી 2-3 મિનિટ સુધી સારી રીતે કવર કરી અને ચડવી લઈશું. 3 મિનિટ થઈ ગઈ છે અને શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેને સર્વ કરવાનું છે. તમે આ શાકને રોટલી, ભાખરી અથવા તો પરોઠાની સાથે સર્વ કરી શકો છો. જો તમને મારો આ પાલકના શાકનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તેની પાસે જે બેલ આઇકન છે તેને દબાવી લો, જેથી કરી અને મારી ચેનલની રેગ્યુલર અપડેટ્સ તમને મળતી રહે. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. બાય.